હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે લીલી તુવરના ઢેખરા કેવી રીતે બનાવવા એ જોઈશું। ઢેખરા એ સાઉથ ગુજરાતની એક ટ્રેડિશનલ રેસિપી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તમે આને લીલવાના મુઠિયા પણ કહી શકો છો કારણ કે એ ફ્રેશ તુવરના દાણામાંથી બને છે। આ ઢેખરા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય છે। તો જો તમે ક્યારેય આ ના ખાધું હોય તો આજે હું તમને પરફેક્ટ માપ સાથે એને બનાવવાનું શીખવાડીશ। તો ચલો ઢેખરા એટલે કે લીલવાના મુઠિયા બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે તુવરના દાણા બાફી લઈશું। તો એ માટે કુકરમાં મેં 1 કપ એટલે કે 200 ml પાણી ગરમ કરીને એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી મીઠું ઉમેર્યું છે। હવે આપણે એની અંદર 1 કપ લીલી તુવરના દાણા ઉમેરી દઈશું, જે ગ્રામમાં 115 ગ્રામ જેટલા છે। બરાબર મિક્સ કરીને આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને 2 સીટી આપણે મીડિયમ ફ્લેમ ઉપર લગાવી દઈશું। 2 સીટી પછી કુકરની વરાળ આપણે જાતે જ નીકળવા દેવાની છે। 2 સીટી લગાવ્યા પછી મેં કુકરને એની જાતે જ ઠંડુ પડવા દીધું હતું। ત્યાર પછી હવે હું ઢાંકણ ખોલું છું। તો તમે જોઈ શકો છો તુવરના દાણા આપણા સરસ બફાઈ ગયા છે। તો આપણે બધું જ એનું પાણી નિતારી દેવાનું છે। જો તમે એક દાણો દબાવીને જુઓ તો સરસ એ મેશ થઈ જવો જોઈએ। હવે મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂક્યું છે। એની અંદર આપણે માપીને 3 કપ એટલે કે 600 ml જેટલું પાણી ઉમેરીશું। અહીંયા મેં 200 ml વાળો મેઝરિંગ કપ લીધો છે। 3 કપ પાણી ઉમેરીને આપણે એને બરાબર ઉકળવા દેવાનું છે। જ્યારે પાણી આ રીતે ઉકળવાનું શરૂ થઈ જાય ત્યારે આપણે એની અંદર 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી જેટલું આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। આની અંદર મેં 8 કળી લસણની, 5 નંગ લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો લીધો હતો। આ પેસ્ટ આપણે ફ્રેશ જ બનાવીને એડ કરવાની છે તો ટેસ્ટ સારો આવે છે। અડધી ચમચી આપણે એની અંદર હળદર ઉમેરી દઈશું। બધી જ વસ્તુ આપણે આ રીતે ઉકળતા પાણીમાં જ ઉમેરવાની છે। સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું અને મીઠું ઓછું લાગે તો તમે પછીથી પણ ઉમેરી શકો છો। 1 ચમચી ધાણા જીરું ઉમેરીશું। 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન આપણે એમાં સફેદ તલ ઉમેરીશું। 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન જેટલું આપણે એની અંદર ગોળ ઉમેરવાનો છે અને છેલ્લે આપણે એની અંદર 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને આ પાણીને આપણે 2 થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી ગોળ પણ સરસ ઓગળી જાય અને મસાલામાં પણ કચાશ ના રહે। જ્યારે પાણી આ રીતે 3-4 મિનિટ ઉકળી જાય એ પછી આપણે એની અંદર બાફેલા તુવરના દાણા ઉમેરી દઈશું અને હવે આપણે એની અંદર 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો ઘઉંનો બારીક લોટ ઉમેરીશું, જે ગ્રામમાં 55 ગ્રામ જેટલો છે। એક બાજુ લોટ ઉમેરતા જવાનું છે અને બીજી બાજુ વેલણથી મિક્સ કરતા જઈશું, જેથી એમાં કોઈ ગાંઠ ના રહે। સાથે જ આપણે એની અંદર 1/4 કપ એટલે કે પા કપ જેટલો બેસન ઉમેરીશું। ગ્રામમાં 25 ગ્રામ બેસન છે। અડધો કપ એટલે કે 45 ગ્રામ જેટલો આપણે જુવારનો લોટ ઉમેરીશું। બધા જ લોટ અહીંયા બારીક જ લેવાના છે, કોઈ પણ લોટ આપણે કગરો નથી લેવાનો। 1/4 કપ જેટલો આપણે એમાં ચોખાનો લોટ ઉમેરીશું, પા કપ જેટલો। હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને વેલણની મદદથી આપણે સતત હલાવતા રહીશું તો બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ જશે। બીજા ગેસ ઉપર મેં લોખંડનો તવો પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધો છે। જ્યારે બધી જ વસ્તુ પાણીમાં સરસ મિક્સ થઈ જાય ત્યારે આપણે પેન હટાવીને લોખંડના તવા પર આ પેન મૂકી દઈશું અને આપણે ઢાંકણ ઢાંકીને 8 થી 10 મિનિટ માટે એને કૂક કરીશું। તો ચમચીની મદદથી આ બધો જ લોટ વેલણ ઉપરથી કાઢી લઈશું અને એને ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીએ। વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે। 5 થી 6 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને એને મિક્સ કરી લઈશું। દર 2-3 મિનિટે તમારે ઢાંકણ ખોલીને મિક્સ કરતા રહેવાનું છે, જેથી લોટ જે છે એ પેનના તળિયે ચોંટે નહીં। હવે આપણે એની અંદર 1/3 કપ જેટલું એટલે કે ગ્રામમાં 40 ગ્રામ જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેર્યું છે અને 1/4 કપ એટલે કે પા કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે। લીલું લસણ તમારે આમાં ચોક્કસ ઉમેરવાનું છે, એનાથી ઢેખરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું અને હજી પણ આ મિશ્રણ જે છે એ ઘણું ઢીલું છે, તો જ્યાં સુધી એકદમ ગાઢું ના થઈ જાય ત્યાં સુધી એને ઢાંકીને કૂક કરીશું। એકદમ સરસ મિશ્રણ ગાઢું થઈ જવું જોઈએ। 2 થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ફરીથી એને મિક્સ કરી લઈશું અને આ મિશ્રણ જે છે જ્યારે આ રીતે પેન છોડવા લાગે એટલું ગાઢું થાય ત્યારે આપણે એને એક સ્ટીલની ડીશની અંદર કાઢી લઈશું અને એકદમ ટોટલી એને ઠંડુ થવા દેવાનું છે। ઠંડુ થઈ જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું। તો અત્યારે એને આપણે પંખા નીચે મૂકીને ટોટલી ઠંડુ કરી લઈએ। જ્યારે આ મિશ્રણ ટોટલી ઠંડુ થઈ જાય ત્યારે આપણે હાથને તેલ લગાવીને ગ્રીસ કરીશું અને આમાંથી થોડુંક મિશ્રણ લઈને આપણે ગોળ બોલ બનાવીશું અને 2 હાથની વચ્ચે આ રીતે એને ચપટું કરી લઈશું। આ જ રીતે આપણે બધા જ મિશ્રણમાંથી મુઠિયા બનાવીને તૈયાર કરી લેવાના છે। તો અહીંયા મેં બધા જ લીલવાના મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે। તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે જે લીલવાના મુઠિયા બનાવ્યા હતા એ આપણે એક વખતમાં કડાઈમાં જેટલા આવી શકે એટલા એડ કરીશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે હલાવતા રહીને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાના છે।
શરૂઆતમાં એને તરત જ આપણે ચમચો નથી લગાવવાનો, નહીં તો એ તૂટવા લાગશે. તો થોડીક સેકન્ડ પછી આપણે આ રીતે ફેરવતા રહેવાનું છે અને એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈએ. વચ્ચે વચ્ચે હલાવતા રહીને મેં ઢેખરાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કર્યા છે. તો હવે આપણે એક જારાની મદદથી એને ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું અને બાકીના બધા જ મુઠિયા આપણે આ જ રીતે તળી લેવાના છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે. આ મુઠિયા ખાવામાં ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઢેખરાની રેસીપી ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી ચેનલ હિન્દી હોમ ફૂડ રેસીપી પર જઈને જોઈ શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.